બિસરાવજો એવો વડલો રે વરસાડો ખાસા મોતીડે એ પતિ ને બોલે ભાઈ દળ દળ મેલી ડોટજો એ પતિ ને બોલે ભાઈ દળ દળ મેલી ડોટજો એ ભાઈ આવીને ઉભાયા કુવા કાઠડે જન્મ લેવાની તૈયાર કરું વીરા વેલા હારી આવજો હા મોટા ભાઈ તો લાવ મોટા ભાઈ તો અવતાર ધારણ કરી લીધો છે પણ હજી વન બગડાની માય મારા ભગત હરજી તે એનું જીવન જીવી રહ્યો છે એને કોઈ દિવસ મુખની અંદરથી મારું નામનું રટણ મૂક્યું નથી તો લાવ આજ એની બાનાની પત રાખવા વન બગડાની માય મારા હરજીને દર્શન દેવા જાઓ હાલો મેલી દીધી રે મેં તો છોડી રે દીધી રે જો સોનાની દ્વારકા મેલી રે દીધી આવા માતા જશો
કહું કિયા અને જોને વાદળ ચમકી વીજ પણ મારા રુદને રાયનો હાંભરો અરે રે ઓલી આવી સાડી બીજ આજ રામા કહું કે રામ દે અને જોને હીરા કહું કે લાલ ભજન ને ભેજિયા રામો પીર અરે રે તો નરાય જગ્યાએ ન્યાલ એ પાઠડિયા બકરા સરે વાડી અરજી પાઠડિયા બકરા સારે રે ભગાભાઈ આ બપોરનો તડકો થઈ ગયો છે અને ભૂખે બહુ લઈ ગઈ છે લાય થોડું ખાઈ લઉં ભગતરાજ એ ભગતરાજ આવ્યું બોલો બોલો ભગતરાજ બહુ લાંબા પંથેથી આવ્યો છો ભૂખ બહુ લાગી છે થોડું ખાવાનું હોય તો આપો ને ભગત ખાવાનું અરે પ્રભુ તમે બહુ લાંબા પંથેથી આવ્યા છો પણ ડુંગળીનો દડો ને બાજરાનો રોટલો તો હમણાં બેઠો બેઠો ખાઈ ગયો ને વૈધો મારી પૂસી પકડીને નાખી દીધો ભગત ઓ બધું ખાઈ ગયા હા પૂરું પૂરું કઈ ટિફિન બિફિન કઈ નથી હવે થોડુંક હોય તો ભગત ઓ એમ કરો ને હા વડલાની હેઠ જે કાબરી બકરી બેઠી ને હા પ્રભુ એના જમણા આચરમાં મને દૂધ દેખાય અરે ભગત આ બધા બકરા રેલી પાઠડિયા છે પાઠડા છે હા તો દોઈન તો જોવો તો ખરા હા કદાચ મારા ઉપર પરમાત્માની મેર હશે તો બકરો કદાચ દૂધ આપશે લાને સંગતમાં મેં કહો હે તમે કદાચ જૂઠું બોલતા હોય ભગત એવું છે હા લાવો તો જઈ આવો કે પાઠડિયા દોવાને હાલો હરદી વાઠી પાઠડિયા દોવાને હાલો લાવો ભગત દૂધ હાલ્યો